નમસ્કાર મિત્રો, પીએમ કિસાન યોજનાના 2000 રૂપિયા પાછા લેવામાં આવશે મિત્રો। એવું નહીં કે ઘણા બધા ખેડૂતોના પૈસા પાછા લેવામાં આવશે, એવું નહીં કે મિત્રો તમારા પણ લેવામાં આવશે। જો આપણો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને પૂરેપૂરો જોજો અને હું તમને આ માહિતી આપવા માગું છું, ખેડૂતોને જણાવવા માગું છું કે કયા ખેડૂતોના પાછા પૈસા 2000 રૂપિયા પાછા લેવામાં આવશે। હું યુટ્યુબ પરથી એવું નહીં કે તમને પૈસા કમાવા માટે આવા વિડીયો બનાવું છું, હું તમને આવા વિડીયો જાણ કરવા માટે બનાવું છું મિત્રો, કે દરેક ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચી રહે। બા મિત્રો, ચાલો મિત્રો આપણે આજનો વિડીયો જોઈએ। પીએમ કિસાન યોજનામાં 2000 રૂપિયા પાછા લેવામાં આવશે, જાણો મિત્રો કોના લેવામાં આવશે। નમસ્કાર ખેડૂત મિત્રો, જો આપણે આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, આવી માહિતી તમને જોવા મળશે। પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પીએમ કિસાન યોજના 2021 હેઠળ 20 લાખ ખેડૂતોને પર આરટીઆઈ કરવામાં આવી છે। આરટીઆઈનું ફૂલ ફોર્મ છે રાઇટ ટુ ઇન્ફોર્મેશન, જેમાં સરકાર હવે અયોગ્ય ખેડૂત પાસેથી 364 કરોડ રૂપિયા પાછા લેશે। ઘણા ખેડૂતો 2000 રૂપિયાનો લાભ લીધો છે અને ઘણા ખેડૂતો આ યોજનાનો લાભ લેવા લાયકાત ન હતા તે મિત્રોએ પણ આ યોજનાનો લાભ લીધો છે। જે આરટીઆઈ માહિતી મુજબ સૌથી વધુ ખોટા લોકોના ખાતામાં પીએમ કિસાન યોજના અંતર્ગત પૈસા જમા થયા છે, જેમાં ગુજરાત, પંજાબ, આસામ અને ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર અને રાજ્ય ટોપ ઉપર છે। બરાબર મિત્રો, આટલા રાજ્યો ટોપ ઉપર છે। કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ જે ખેડૂત લાભાર્થીઓને મળવો જોઈએ તેના બદલે બીજા અયોગ્ય લોકોને મોદી સરકારે લાભ આપી દીધો હોવાનું સામે આવ્યું છે। હા મિત્રો, હું આ તમને ફ્રોડ નથી બનાવતો મિત્રો, એવું નહીં કે યુટ્યુબ પરથી પૈસા કમાવા માટે આ વિડીયો બનાવું છું, હું તમને જાણ કરવા માટે બનાવું છું વિડીયો। પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકારે વર્ષ 2019માં શરૂ કરી હતી અને આ યોજના અંતર્ગત સીમાંત અથવા નાના ખેડૂતોને અથવા જમીન પાસે 2 હેક્ટરથી ઓછી જમીન છે તેઓને વર્ષમાં 3 સમાન હપ્તામાં કુલ 6000 રૂપિયા જમા કરવામાં આવે છે। બા મિત્રો, આ યોજના હેઠળ 20.84 લાખ અયોગ્ય લાભાર્થીઓને 1334 કરોડ ચૂકવવામાં આવ્યા છે, જે કેન્દ્રીય કૃષિ મંત્રાલયે આરટીઆઈ હેઠળ માંગેલી માહિતીના જવાબમાં માહિતી આપી છે। જવાબમાં કેન્દ્રીય કૃષિ મંત્રાલયે જણાવ્યું હતું કે અયોગ્ય લાભાર્થીઓમાં 2 કેટેગરીની ઓળખ થઈ છે। ત્યારબાદ પ્રથમ કેટેગરીમાં 55.58% અયોગ્ય લાભાર્થીઓમાં ઇન્કમ ટેક્સ ભરનાર પ્રથમ કેટેગરીમાં આવે છે। બીજી દ્વિતીય કેટેગરીમાં 44.41% છે, જે આ યોજનાનો લાભ લેવાની યોગ્યતા ધરાવતા નથી। સૂત્રોના જણાવ્યા અનુસાર જે અયોગ્ય લાભાર્થીને લાભ આપી દીધો છે તેની પાસેથી આ રકમની વસૂલાત કરવામાં આવશે। બરાબર મિત્રો, જો તમે પણ આ યોગ્ય રીતે પીએમ કિસાન યોજનામાં લાભ લીધો હશે તો તમારી પાસેથી પણ આગામી દિવસોમાં પૈસા પરત લેવામાં આવી શકે છે। કેવી રીતે એમની હજુ હાલ કોઈ માહિતી મળી નથી। જો આ લિસ્ટ પ્રમાણે જો બહાર પાડવામાં આવે તો આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા તમને જણાવવામાં આવશું। જો આપણે આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને એક લાઇક તો કરી દેજો મિત્રો, આવી માહિતી તમને જોવા મળશે। બરાબર મિત્રો, નમસ્કાર।